તો ઝારખંડ વિધાનસભાની ચૂંટણીની મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે. શું પરિણામ આવી શકે છે, ભાજપનું કમળ ખીલશે કે નહીં તેને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે ખાસ આ જ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર કમલેશ રાજગોર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. જી સ્વાગત છે આપનું કમલેશભાઈ. ખાસ મહત્વની બાબત છે. અને બીજા આપણી સાથે જોડાઈ ગયા છે રાજકોટથી રવિભાઈ. જી સ્વાગત છે રવિભાઈ આપનું. ખાસ કરીને અત્યારે જે આ શરૂઆત થઈ ગઈ છે ચર્ચાની અને ઝારખંડની મતગણતરીની જ્યારે શરૂઆત થઈ છે, સૌથી પહેલો પ્રશ્ન તો એ થાય છે કે ઝારખંડની સરકાર કોની બનશે, શું કહેશો? જે પરિણામો અત્યારે જોઈ રહ્યા છીએ એ બાબતે એવું લાગી રહ્યું છે કે જે 5 વર્ષ પૂર્ણ કરેલી ઝારખંડની ભારતીય જનતા પાર્ટીની સરકાર, એટલે કે અમારી સરકાર હતી, એની જે 10-15% એન્ટી ઇન્કમ્બન્સી ઇફેક્ટ થતી હોય છે એવું આ ચૂંટણીની અંદર જોવા મળ્યું છે. સામે પક્ષે અમે લોકોએ 2014 ની અંદર 2-3 પક્ષો ભેગા થઈને ઝારખંડ ની અંદર ચૂંટણી લડી હતી. આ વખતે એકલા હાથે અમે ચૂંટણી લડી રહ્યા છીએ. ગઈ વખત પણ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી જ આગળ હતી અને 37 સીટો મળી હતી. આ વખતે પણ જે પરિણામ આવ્યું છે એમાં સિંગલ લાર્જેસ્ટ પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટીને જ સીટો મળી છે. કદાચ એવું બને કે સરકાર બનાવવામાં અમુક સીટો અને ફરીથી 5 વર્ષ સરકાર ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બનાવવા માટે ખૂટે એવું બની શકે છે. પરંતુ એક એનું મુખ્ય તમે કારણ પૂછશો તો હું કહું કે સામે પક્ષે 3 પાર્ટીઓ એક થઈ છે, મહાગઠબંધન થયું છે. કોઈ પણ પાર્ટીનો કોઈ નિશ્ચિત વોટ બેંક હોય છે, એમાં 10-15% એનો વોટ બેંક હોય છે અને પછી બીજી બધી સમસ્યાઓના કારણે લોકો વોટ કરતા હોય છે. પ્રજાના જે પ્રશ્નો હોય છે એ એક બાજુ મૂકી જતા હોય છે અને પાર્ટી 3 ભેગી થઈને જયારે લડતી હોય ત્યારે ત્રણેયનો સંયુક્ત જે બળ હોય છે કદાચ વધી જતું હોય છે. આ વખતે જેમ મહારાષ્ટ્રમાં થયું એવી રીતે ઝારખંડની અંદર પણ એ વિરોધ પક્ષે જોયું કે જો આપણે એકલા હાથે લડીશું તો કદાચ સામનો નહીં કરી શકીએ અને મોદી સાહેબને આપણે જે કામ કરી રહ્યા છે રાષ્ટ્રના હિતમાં એને પછાડી નહીં શકીએ. મોદી સાહેબને કેવી રીતે નીચા પાડવા અથવા તો મોદી સાહેબની સરકાર અથવા તો ઝારખંડની સરકારને કેવી રીતે આપણે પછાડવી, તેના માટે મહાગઠબંધન કરીને સામે આવ્યા છે ચોક્કસ. પરંતુ એમને જે સફળતા મળવી જોઈએ એટલી પૂર્ણ બહુમતીની એક પણ પાર્ટીને બહુમતીની નથી મળી. કદાચ સરકાર બનાવશે તો પણ એમના સામે સમસ્યાઓ તો ઊભીને ઊભી જ રહેવાની છે. ચોક્કસ કમલેશભાઈ, ફરી એક વખત આપની પાસે આવીશ પ્રશ્ન પૂછવા માટે એક અન્ય બાબત પર. પરંતુ હેમાંગભાઈ જોડાયેલા છે આપણી સાથે, કોંગ્રેસના નેતા છે. હેમાંગભાઈ, તમને હું આ પ્રશ્ન પૂછવા માંગુ છું. ખાસ કરીને અત્યારે જે સિનારીઓ જોવા મળી રહ્યો છે આ ચૂંટણીને લઈને, જે મતગણતરીને લઈને જે સિનારીઓ અને જે રિઝલ્ટ પરિણામો અત્યાર સુધીમાં સામે આવે છે તેને ધ્યાનમાં રાખીને આપનું શું કહેવું છે, ભાજપનું કમળ ખીલશે કે નહીં? સૌથી પહેલી વાત આ રુઝાન છે, હજી પૂર્ણ પરિણામો આવવાના બાકી છે. ત્યારે ઉત્સાહમાં કોઈ પણ વાત કરવી એ મને લાગે છે કે વધુ પડતી ગણાશે. પણ જે ટ્રેન્ડ આવી રહ્યા છે અત્યારે એ ટ્રેન્ડ પ્રમાણે જે કોંગ્રેસ અને જેએમએમનો મોરચો છે પૂર્ણ બહુમતીના આંકડાની આગળ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી ખાસી પાછળ છે. એમણે પ્રી પોલ કોઈ પણ ગઠબંધન કર્યું નથી, એમના સાથી પક્ષો સાથેનું પણ ગઠબંધન તોડ્યું છે. એ બધું જો આપણે ગણી લઈએ તો 36 સીટ એટલે બહુમતીના આંકડાથી 5 સીટ પાછળ ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે. આપણે એવું માની લઈએ કે બાકીની જે 2 પાર્ટીઓ એમની સાથે LJP અને જે AGM હતી એ એમની સાથે જ રહેશે એવું પણ માની લઈએ તો હાલ બહુમતીના આંકડાથી એ દૂર છે. ઘણી સીટો ઉપર માર્જિનલ ડિફરન્સ હોય છે અને છેલ્લા રાઉન્ડમાં ઘણો ફેર આવી શકતો હોય છે. એટલે હાલના ચિત્ર પ્રમાણે કોંગ્રેસ અને જેએમએમનું ગઠબંધન સત્તામાં જઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. પાક્કા પરિણામો ફાઇનલ રિઝલ્ટ પછી જ ચોક્કસ આકલન અને પ્રતિક્રિયા આપવી શક્ય છે. અત્યારે કોઈ પણ ચર્ચા કરવી એ મને એવું છે કે રાજકીય વિવેકની બહારની વાત ગણાશે. ઉત્સાહમાં આવીને કોઈ પણ પ્રતિક્રિયાઓ આપી દેવી એ પણ રાજકીય વિવેકની બહારની વાત ગણાશે. પણ એટલું ચોક્કસ છે કે જે ભારતીય જનતા પાર્ટી દાવો કરતી હતી અબ કી બાર 65 કે પાર એ ક્યાંય સાચો પડતો દેખાઈ દેતો નથી. 65 તો ઠીક, ભારતીય જનતા પાર્ટી સામાન્ય બહુમતીની નજીક પણ જઈ શકી નથી.
એટલે જે જે એમનો જે દાવો હતો એ ઝારખંડની પ્રજાએ નિલંબિત કરી દીધો છે, એમના દાવાને સ્વીકાર્યો નથી. કારણો ઘણા હોઈ શકે, જે કઈ કારણોની ચર્ચા છે એ ફાઇનલ રિઝલ્ટ આવ્યા પછી જ થઈ શકે. કારણ કે ઝારખંડ ભૌગોલિક રીતે એક સ્ટેટ નથી, એના જુદા જુદા સેક્ટર છે, જુદા જુદા સેક્ટરમાં જુદા જુદા પક્ષની એના લીડરોની એમની પકડ છે. એટલે થોડું મને એમ છે કે રિઝલ્ટ આવે પછી ચર્ચા કરીએ એ વધુ વ્યાજબી લાગશે. જી ચોક્કસ હેમાંગભાઈ. કમલેશભાઈ, આપની તરફ હું ફરી એક વખત એક પ્રશ્ન પર વાત કરવા માંગીશ. વાત અત્યારે જયારે ભાજપની થઈ રહી છે, હેમાંગભાઈના કહેવા મુજબ જે પરિણામ આવે છે એના પછી ચર્ચા કરવી યોગ્ય રહેશે, પરંતુ એક જે અત્યારે મતગણતરી ચાલી રહી છે તેને ધ્યાનમાં રાખીને આપણે એક અંદેશો લઈ રહ્યા છીએ. તો વાત એ છે કે જો ભાજપની અત્યારે વાત કરીએ, ક્યાંક ને ક્યાંક ભાજપને લઈને અનેક પ્રશ્નો પહેલાથી જ ઉઠી રહ્યા છે. હવે જો આ મતગણતરીના પરિણામમાં ભાજપને ઝટકો પડશે તો ભાજપને કેટલો લોસ થશે? પહેલા તો હું આ ચૂંટણીના પરિણામોની વાત કરું પહેલા, મને ખૂબ જ આનંદની વાત તો એ થાય છે કે આજે ઘણા સમય પછી કોંગ્રેસ તરફથી કોઈ સત્તાવાર ડિબેટમાં, રાજકીય ડિબેટમાં ભાગ લેવા માટે જો આવતા હોય તો હેમાંગભાઈ આવ્યા છે. આ અગાઉ પણ મેં એક બે ડિબેટ કરી તો એમાં કોંગ્રેસના પ્રતિનિધિઓ ચર્ચામાં સાથે આવ્યા છે. ઘણા એક વર્ષથી, કદાચ આપને બી ન્યૂઝ મીડિયામાં ખબર હશે કે એકાદ વર્ષથી કોંગ્રેસના કોઈ પ્રતિનિધિઓ અમારી સામે વાતચીત કરવા અથવા ચર્ચા કરવા આવતા નહોતા. હું આવકારું છું કોંગ્રેસના મિત્રોને કે જે આ ચર્ચામાં તંદુરસ્ત હરીફાઈ જ્યાં પણ ચાલી રહી હોય ત્યાં આગળ ચર્ચામાં ભાગ લે. ચર્ચાઓ માત્ર હાર અને જીત માટે નથી હોતી, ચર્ચાઓના અંતિમ પરિણામે આત્મમંથન અને આત્મચિંતન કરવાનું હોય છે. અને ચોક્કસ કદાચ સફળતા મળે તો પણ વાંધો નહીં, નિષ્ફળતા મળે તો પણ એના એના તરફથી શીખવાનું હોય છે, અનુભવ મેળવવાનો હોય છે. કયા કારણસર એક વર્ષ સુધી આ કોંગ્રેસની મિત્રો અમારાથી દૂર રહ્યા અથવા ડિબેટથી દૂર રહ્યા અથવા ઇલેક્ટ્રોનિક્સ મીડિયાથી દૂર રહ્યા એ એમનું એમનો વિષય છે. પરંતુ અત્યારે તો મને આનંદ થાય છે કે એ લોકો આવ્યા, તંદુરસ્ત ચર્ચા થશે. ભારતીય જનતા પાર્ટીનો વિષય છે ત્યારે અમે લોકો જે પણ સારા કામો કરતા હોઈએ છીએ એ સારા કામો કરીને અટકતા નથી, અને કંઈક ક્યાંક કંઈક પરિણામ ખરાબ મળે તો અમે ક્યાંય છટકતા પણ નથી, અમે છટકી જતા નથી કે ભાઈ હવે અમે લોકો ક્યાંય આ કામો સારા કામો કર્યા છે એને અટકાઈશું. ચોક્કસ એન્ટી ઇન્કમ્બન્સી અને ત્યાં સ્થાનિક રાષ્ટ્રીય લેવલના અમારા જે રાષ્ટ્રના રાષ્ટ્રીય નેતાઓ આદરણીય મુખ્ય પ્રધાનશ્રી અથવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈએ જે પણ કાર્યબીડું ઉપાડ્યું છે કે આંતરિક સુરક્ષાનું અને આ ભારતને આ સર્વોચ્ચ શિખર પર લઈ જવાનું અને એની સાથે સાથે ભારતની જે નાની મોટી સમસ્યાઓ છે એને પણ દૂર કરવાનું જે ભગીરથ કાર્ય કરી રહ્યા છે, એમાં એ જે મુદ્દાઓ જે નીચલા લેવલ સુધી લઈ જવાનું જો કામ હોય તો એ માત્ર પ્રધાનમંત્રી અને રાષ્ટ્રીય અધ્યક્ષની સાથે સાથે ત્યાંની ઝારખંડની મુખ્ય ધારામાં કામ કરતા વિધાનસભાના સભ્યોનું પણ હોય છે, કાર્યકર્તાઓનું પણ હોય છે. ક્યાંક બની શકે કે જે રાષ્ટ્રીય મુદ્દા ઉપર અથવા તો ત્યાં લોકલ મુદ્દા ઉપર આ ચૂંટણી લડાઈ ત્યાં નીચલા સ્તર સુધી જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કામ કરવાનું હોય એ કદાચ ન પણ થઈ શક્યું હોય એનું પણ પરિણામ મળે છે. પરંતુ આજના પરિણામથી મને તો એવું લાગી રહ્યું છે કે જે પણ પરિણામ મળ્યું છે એ ભારતીય જનતા પાર્ટી એકલા હાથે હાંસલ કર્યું છે. અને એ પરિણામમાંથી ચોક્કસ મને એવું લાગે છે કે જ્યારે મૂળ આગળ ફાઇનલ પરિણામ આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે સારું જ પરિણામ હશે. જી સરસ. ઉમેદ પર દુનિયા કાયમ હે, આપણે એવી આશા રાખી જ શકીએ. અને ચોક્કસ આગળ જો વાત કરીએ, હેમાંગભાઈ આપને પૂછવા માંગુ છું, જે પ્રમાણે અત્યારે કમલેશભાઈએ પણ વાત કરી છે ઉમેદ પે દુનિયા કાયમ હે, આગામી સમયમાં પરિણામ સારું આવી શકે છે એક આશા તો બાંધી જ છે. ખાસ જો વાત કરીએ તો હાલના સમયમાં ત્રિશંકુ સરકારની એક ટ્રેન્ડ રહ્યો છે, તો જે પ્રમાણે અત્યારની પરિણામને આપણે જોઈએ તો આગામી સમયમાં એક આ શક્યતાઓને પણ જોવામાં આવી રહી છે, તો આપનું શું કહેવું છે કે આ શક્યતાઓ કેટલા અંશે આપણે યોગ્ય ગણી શકીએ? નહીં, ચોક્કસપણે આપણે માની લો અત્યારના ટ્રેન્ડને સ્વીકારીને ચર્ચા કરીએ કે કોંગ્રેસ જે એમની સરકાર બને છે તો એ પાતળી બહુમતીએ બને છે, 41, 42, 44 એવી સીટોની નજીક કોંગ્રેસ જેએમએમનો મોરચો ચાલી રહ્યો છે. એટલે
ત્રિશંકુ સરકારનો ટ્રેન્ડ દરેક સ્ટેટમાં આપણે હમણાં જોયો. મહારાષ્ટ્રમાં પણ ત્રિશંકુ છે, હરિયાણામાં પણ એ જ રીતનું પરિણામ આવ્યું છે. એટલે દરેક સ્ટેટમાં ત્રિશંકુ કોઈ પાર્ટી સ્પષ્ટ બહુમત લઈ શકતી હોય એવું દેખાતું નથી. એ બતાવે છે કે ભારતની પ્રજા સંપૂર્ણપણે એક જ વ્યક્તિ કે એક જ પક્ષથી રાજી નથી, ડાયલેમામાં છે. હાલના સમયમાં પ્રજામત જે છે એ વિખરાયેલો છે અને ડાયલેમામાં છે. જ્યાં લગી સ્ટેટની વાત કરવામાં આવે છે, આપણે છેલ્લા લોકસભાના ઇલેક્શનની વાત નહીં કરીએ, પણ હાલના પછીના જે પરિણામો આવવા માંડ્યા છે એ બધી જ જગ્યાએ ગઠબંધનની સરકારો આવતી જાય છે. કોઈ પણ સ્ટેટ હોય, સંપૂર્ણ બહુમતી છેલ્લા પરિણામોમાં ક્યાંય એક પક્ષ કે એક નેતા લઈ ગયા હોય એવું દેખાતું નથી. એટલે પ્રજા અત્યારે ટ્રાન્ઝિટમાંથી નીકળી રહી છે, બહુ શાંતિથી દરેક પક્ષની બિહેવિયર જોઈ રહી છે. પછી એ રાજકીય પાર્ટી હોય, રાષ્ટ્રીય કે સ્થાનિક પાર્ટી હોય, આપ જોશો કે સ્થાનિક પાર્ટીઓ પ્રત્યે મતદાનનું વલણ ધીરે ધીરે ઘટતું જાય છે. વચ્ચેનો સમય એવો હતો કે જે સ્થાનિક પક્ષો છે, રાજકીય લોકલ પક્ષ, એમને વધારે મત લેતા હતા અને એ લોકો કિંગ મેકરની લગભગ ભૂમિકાઓમાં આવી જતા હતા. હાલ એવું ઓછું દેખાય છે. મને એવું લાગે છે કે જો આ ટ્રેન્ડ ચાલુ રહ્યો તો આવતા દિવસોમાં રાષ્ટ્રીય પક્ષ સિવાયના ક્ષેત્રીય પક્ષોની ભૂમિકા ભારતની પ્રજા ખૂબ મર્યાદિત કરી નાખશે. આજે માની લો કે જે એમના એજેએસયુ છે એ શરૂઆતના રુઝાનમાં 8-9 સીટે હતું અને કિંગ મેકર બનશે એવું દેખાતું હતું, અત્યારે 3 સીટે જ માત્ર આગળ ચાલી રહ્યું છે. એટલે પ્રજા ચોક્કસપણે ડાપણ બતાવે છે અને દરેક પક્ષને એમની તાકાત પ્રમાણે મર્યાદિત કરવાની શક્તિ પણ જનતંત્રમાં પ્રજા પાસે છે. આ દરેક પક્ષે યાદ રાખવું જરૂરી છે. જી ચોક્કસ. હેમાંગભાઈ, આપ જોડાયેલા રહેશો અમારી સાથે, આગળ પણ મેળવીશું આપની પાસેથી માહિતી અને આ ચર્ચાનો દોર ચાલુ રાખીશું. કમલેશભાઈ, આપ પણ જોડાયેલા રહેશો અમારી સાથે. ઝારખંડના વિધાનસભાની ચૂંટણીની મતગણતરી અત્યારે ચાલી રહી છે, ટૂંક સમયમાં જ તેનું પરિણામ સામે આવશે. આગળ ચર્ચાને વધારીશું, પરંતુ એ પહેલા રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. આગળ વાત કરીએ તો ઝારખંડ વિધાનસભા ચૂંટણીની મતગણતરીનું અત્યારે પરિણામમાં નવી અપડેટ સામે આવી છે. મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં ઝારખંડની વિધાનસભા ચૂંટણીનું પરિણામ ટૂંક સમયમાં જ સામે આવી શકે છે. ત્યારે મહત્વની બાબત એ છે કે 81 બેઠકો પર મતગણતરીની શરૂઆત કરી દેવામાં આવી છે. સવારથી જ આ મતગણતરીની શરૂઆત કરાઈ છે, ત્યારે ભાજપ 29 બેઠક પર આગળ છે, ત્યારે જીએમએમ અને કોંગ્રેસ 39 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. ત્યારે મહત્વના સમાચાર છે, જીવીએમ અને 5 બેઠક અને 105 બેઠક પર આગળ છે. તો આપણી સાથે સ્ટુડિયોમાં આ જ બાબતે ચર્ચા કરવા માટે જોડાયેલા છે કમલેશભાઈ અને સાથે જ હેમાંગભાઈ. કમલેશભાઈ, આપને હું પૂછવા માંગુ છું, ખાસ કરીને જે પ્રમાણે જો વાત કરીએ રામ મંદિરની, તો રામ મંદિરના મુદ્દાને સ્પેશિયલી જે પ્રમાણે ફગાવી દેવામાં આવ્યો, એના બાદ આ જે ઇલેક્શનનું રિઝલ્ટ સામે આવવાનું છે તેનું પરિણામ કેટલું જોવા મળી શકે છે, શું કહેશો? રાષ્ટ્રીય કક્ષાની જે નીતિ છે, રાષ્ટ્રનીતિ, એની વાત કરું એટલે કે આપણા દેશની સુરક્ષાની અને બીજા જે વર્ષોથી લટકાયેલા મુદ્દાઓ હતા, સમસ્યાઓ હતી, એને નિરાકરણની વાત કરું તો ભારતીય જનતા પાર્ટી સરકાર બનાયા પછી જે વચનો આપ્યા હતા ચૂંટણી ઢંઢેરાની અંદર અને એમના એજન્ડાની અંદર અથવા એમના મેનિફેસ્ટોની અંદર, એ સંપૂર્ણ પરિપૂર્ણ કરવા ધીમે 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 શરૂઆત કરી. અને રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીએ જે પણ કામ ફરીથી ગૃહમંત્રી બન્યા પછી જે કામગીરી કરી, એમાં મોસ્ટ ઓફ 3-3 લાખ પછીનો મુદ્દો હોય તો આપણે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટમાં જજમેન્ટ આવ્યું એ રીતે રામ જન્મભૂમિનો મુદ્દો હોય, અને એથી પણ વિશેષ અમારા ચૂંટણી ઢંઢેરાની અંદર જે CAA અને NRC બિલની જે વાત હતી એ પણ ચૂંટણી ઢંઢેરામાં પહેલાંથી જ હતી. એના પછીનું આ પહેલું ઇલેક્શન છે કે જે આપણે ડાયરેક્ટ કોઈ રાજ્યનું ફેસ કરી રહ્યા છીએ. આની અંદર સૌથી વધારે મને મુદ્દો એ લાગે છે કે જ્યારેથી આ ચૂંટણી થઈ ને, અત્યારની ચૂંટણીની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટી સતત જીતતી હતી ત્યારે એક જ વસ્તુનો આવ હતો, EVM EVM EVM. તમને જોજો આજે
ક્યારે તમને ઈવીએમ જોવા નહીં મળે. જી, તો એ મુદ્દો ક્યાં ગયો? તો પહેલા ખોટો હતો, તો આજે સાચો છે. આજે સાચો હતો, આખી વાક્ય રચના બદલાઈ જશે. અત્યાર સુધી કોંગ્રેસને એવું લાગતું હતું કે કોંગ્રેસને ક્યાંય પગ મૂકવાનો અવકાશ નથી. મહારાષ્ટ્રમાં એમનો પણ પરાજય થયો, એમણે સરકાર બનાવી, ક્યાંય બહાર ન આવી, ગમે તે કર્યું. હવે કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે એક એક મુદ્દો એવો છે કે જેમાં એક કોમના લોકોને અમે ભ્રમિત કરી શકીએ. જેમ મોદી સાહેબે કાલે કીધું ને કે કૌવા કાન કાટ ગયા, દોડો ઉસકે પીછે દોડતે જાઓ. કોનો કાન કાપી ગયો અને શું થયું એ ખબર નથી, પણ ભ્રમિત કરવાની વાત છે. એ કોંગ્રેસને આજે ખબર પડી ગઈ છે કે એમાં આપણે થોડા સફળ થયા છીએ. આ ત્રીજા મુદ્દામાં, CAA મુદ્દામાં, એટલે અત્યારે ડિબેટમાં પણ આપણે જો જ્યાં ત્યાં ડિબેટમાં બી આજે હવે આવી ગયા છે. જ્યારે પ્રજા મુશ્કેલીમાં હતી ત્યારે કોંગ્રેસના ધારાસભ્યો નહોતા, કોંગ્રેસના ડિબેટ કરતા, ચર્ચાનો વિચાર કરતા લોકો પણ નહોતા, પરંતુ ક્યાંક એવું લાગી રહ્યું છે કે ના, હવે આશાનું કિરણ ઝારખંડ થ્રુ ક્યાંક ને ક્યાંક સત્તા અને મોદી સાહેબને આપણે સક્ષમ સામનો કરી શકું છું એવું લાગે છે. એટલે તરત જ બહાર આવી ગયા છે. મને એવું લાગે છે ભલે કદાચ ચૂંટણીના પરિણામો પ્રજાએ જે આપ્યા હોય એ સ્વીકારવા જ પડે, એનું આત્મચિંતન આત્મમંથન કરવું જ પડે. અને હાર અને ચિત્ત, અટલજીએ અમને કીધું છે, કિંચિત ન ભયભીત, ક્યાંય ભયભીત થયા વગર અમે લોકો હાર અને જીત સ્વીકારતા રહ્યા છીએ. જેની પણ સરકાર બનશે, તંદુરસ્ત સરકાર બનશે, ત્રિશંકુ સરકાર બને છે અત્યારે તો એવું લાગે છે. સિંગલ લાર્જેસ્ટ પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી છે, એ સિવાય બીજા કોઈનું બર દેખાતું નથી. કદાચ મહાગઠબંધન થઈને જેમ મહારાષ્ટ્રમાં કર્યું છે એવું એ લોકો કરીને ભારતીય જનતા પાર્ટીની સામે સરકાર બનાવી શકે. પરંતુ વ્યક્તિગત હું મારી પ્રમાણિકતાથી વાત કરું ને તમે પણ એ સ્વીકારશો કે આ રાષ્ટ્રની નીતિ જે પણ છે એમાં ભારતીય જનતા પાર્ટી ક્યારેય બાંધછોડ કરતી નથી. ફેમિલી ફર્સ્ટ ક્યારેય માનતું નથી, માત્ર રાષ્ટ્ર ફર્સ્ટ, રાષ્ટ્ર ધર્મ અને રાષ્ટ્ર સિવાય જે સ્થાનિક સમસ્યાઓ ત્યાંની ઝારખંડની હતી એ કદાચ કરવામાં જો ઊણી ઉતરી હોય તો ચોક્કસ આવનારા દિવસોની અંદર મહામંથન કરીને ફરીથી એ રાષ્ટ્રીય સમસ્યાઓની સાથે રાજકીય સમસ્યાઓ અને જે પ્રદેશની સમસ્યાઓ છે એને પણ ઉજાગર કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરશે. ચોક્કસ. એટલે કમલેશભાઈ, ક્યાંક ને ક્યાંક સીધા આક્ષેપ ના કહી શકાય, પણ આડકતરી રીતે વસ્તુ એ જ આવે છે કે રાષ્ટ્ર ફર્સ્ટ હંમેશા બીજેપી આવું માને છે. અને ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો હવે જ્યારે એક આશાની ઉમેદ દેખાઈ રહી છે તો અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ સામે આવી રહ્યા છે. ખાસ હેમાંગભાઈ, આપને હું પૂછવા માંગીશ, તમારું શું કહેવું છે આ બાબતે? સૌથી પહેલા તો હું કમલેશભાઈનો ખૂબ આભારી છું કે એણે એમ કીધું કે નાવ મિસ્ટર મોદી ઇઝ ચેલેન્જેબલ. અત્યાર લગી ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હતી કે મોદી સાહેબ સામે અવાજ જ નથી. આજે એમણે જ સ્વીકાર્યું કે મિસ્ટર મોદી ઇઝ ચેલેન્જેબલ. એટલે એ એક બહુ આનંદની વાત એમણે કરી. રાષ્ટ્રના મુદ્દા કોઈ ક્યારેય લટકતા રહ્યા નથી. તમે જે CAA લઈ આવ્યા છો, જે બિલ લઈ આવ્યા છો, એ બિલને અનુસાંગિક કાયદાઓ પહેલેથી આ દેશમાં હતા જ. આપ ભૂલી ગયા છો. હું તમને દાખલો દઉં કે અદનાન સામીને નાગરિકત્વ ભારતનું આપવામાં આવ્યું છે ત્યારે CAA કે આ બિલ નતા, તો એ ક્યાંથી આપવામાં આવ્યું જો કાયદો નહોતો? ડિપોર્ટનો કાયદો છે જ, બીજા દેશના નાગરિકો લાંબો સમય પરવાનગી વગર આ દેશમાં રહે તો એને ડિપોર્ટ કરી શકાય છે, એ કાયદો પહેલેથી છે. હું બહુ સ્પષ્ટપણે એવું માનું છું કે જરૂરી કાયદાઓમાં છેડછાડ કરીને મૂળ જે સમસ્યા આ દેશની જે છે, આર્થિક મંદી, બેરોજગારી, કિસાનોના પ્રશ્નો, એનાથી ધ્યાન ભટકાવવા માટે તમે આ પ્રવૃત્તિ કરી રહ્યા છો. કાયદાનો જો અમલ કર્યો હોત તો આ દેશના કાયદાઓ પૂરતા હતા ને હજી છે. એટલે બીજી ત્રીજી વાત રામ મંદિરની કરે છે, રામ મંદિર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી બન્યું છે. અને ચોથી વાત કરું, કોંગ્રેસ સ્પષ્ટ પણ એવું માને છે કે આ દેશનો દરેક નાગરિક એક સરખું વજન ધરાવે છે, એમાં ધર્મની ગણતરી ના હોય. જે વિધાનો એ લોકો કરે છે, અમુક લોકોનો ટેકો કરે છે ને અમુક સમુદાયનો ટેકો કરે છે ને, કોઈ પણ નાગરિક હોય, કોઈ પણ ધર્મ પાળતો હોય, આ દેશના નાગરિકના પ્રશ્ને કોંગ્રેસ ડર્યા વગર પડખે ઊભી રહે છે. ત્રીજી વાત કે ભાગી જવાની જે વાત કરી કે આટલા વખત લગી અમે નતા દેખાણા,
કોઈ પણ નિષ્ફળતા કોંગ્રેસે બહુ મજબૂતાઈથી ફેસ કરી છે, પ્રજાથી ક્યારે ચહેરો છુપાવ્યો નથી. પરંતુ ટીવી ડિબેટમાં કોંગ્રેસ કેમ નથી, એના જે આંતરિક કારણો છે એની હું અત્યારે જાહેરમાં ચર્ચા કરવા માંગતો નથી. એટલે લેવલ અમારા રાષ્ટ્રીય પ્રવક્તા રણદીપ સુરજેવાલે જ્યારે આ જાહેરાત કરી કે કોંગ્રેસ મેનો ડિબેટમાં નહીં બેસે, ત્યારે એમના કારણ કીધા હતા, ફરીથી મારે રિપીટ નથી કરવા. હવે આપણે આવીએ ઝારખંડના મુદ્દા ઉપર કે કોઈ પણ ચૂંટણીના પરિણામો જે છે, રાજ્યની ચૂંટણીના પરિણામો, એમાં માત્ર રાષ્ટ્રીય નેતાગીરી પોતાનો જશ લેવા માંગતી હોય તો એ વાત સાચી નથી. સ્થાનિક પરિણામો અને ઇવન ધારાસભામાં તો ઉમેદવારની પસંદગી સુધી મતદાનની પેટર્ન જાય છે. એટલે કોઈ પણ ચૂંટણી જીતાય એટલે કોઈ વિશેષ વ્યક્તિને મહત્વ, એને જય જયકાર કરવો, એને લીધે ચૂંટણી જીત્યા, મને એમ છે કે બાલિસ્તા છે. રાજ્યની ચૂંટણી જીતવા માટે ઘણા બધા પરિણામો હોય છે, જેમ એમણે સ્વીકાર્યું કે એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર હતું. કોઈ પણ સરકાર, ભારતીય જનતા પાર્ટીની હોય કે કોંગ્રેસની હોય, એન્ટી ઇન્કમ્બન્સી ફેસ કરવી જ પડે છે. અને ઘણી વખત તો એન્ટી ઇન્કમ્બન્સી એટલી મજબૂત હોય છે કે તમે રાજસ્થાનમાં જોયું, રાજસ્થાનમાં એક સૂત્ર હતું કે મોદી સાહેબ તમને માફ છે, પણ વસુંધરાને અમે ક્યારેય માફ નહીં કરીએ. એટલે રાજકીય, જ્યારે રાજ્યની ચૂંટણીઓના એનાલિસિસ કરતા છીએ ત્યારે ઘણા બધા પરિબળો વિચારીને બોલવાનું રહેતું હોય છે. અમિત શાહ અને નરેન્દ્રભાઈ ઝારખંડ જીતાડે છે, જીતે તો એમને જશ, હારી જાય તો એમને જશ નહીં, એવું ના ચાલે. ત્યાંના પ્રશ્નો, ત્યાંની સમસ્યા, ત્યાંની વોટિંગ પેટર્ન, એ દરેક વસ્તુ, અને એક વસ્તુ હું ચોક્કસ કહું કે આ પરિણામો જો જે ટ્રેન્ડ છે એવા જ આવે તો ભારતીય જનતા પાર્ટીને એનો અહમ ભારે પડ્યો છે. કારણ કે એણે આજસુને, લોકદળને, LJPને, એમના જે સાથીદારો છે એને લાત મૂકીને કાઢી મૂક્યા હતા, અને હવે કદાચ બહુમતીથી છોટા રહે અને ફરીથી આ લોકોને બોલાવે તો મને બહુ દયા આવશે બંને પક્ષના નેતાઓ ઉપર, કે લાત ખાધા પછી પણ ગળે મળતા હોય તો હું અહીંથી ચોક્કસ બંને નેતાઓને સલામ કરીશ. તમારું શું કહેવું છે કમલેશભાઈ? જે પ્રમાણે હેમાંગભાઈએ કહ્યું છે કે પહેલા કાઢી મૂકવામાં આવે છે અને ફરી જરૂરિયાત પડે ત્યારે પાછા બોલાવવામાં આવે છે, શું કહેવું? હેમાંગભાઈ બહુ જ પરિપક્વતા સાથેની વાત કરી છે, એમની મેચ્યોરિટી બી પણ મારા કરતાં સિનિયર છે, હું એમનું પણ માન અને સન્માન જાળવું છું. પરંતુ એક વાત તો ચોક્કસ કહીશ, મહારાષ્ટ્રમાં કોંગ્રેસને કયા કયા કારણસર નીચા થઈને શિવસેનાને સપોર્ટ કરવો પડ્યો? ધારો કે બે નેતાઓની, અમારા રાષ્ટ્રીય નેતાઓની વાત કરે છે, ત્યારે હું હેમાંગભાઈને એવું પૂછીશ કે મહારાષ્ટ્રમાં શું મજબૂરી હતી કોંગ્રેસને ફોર્થ લાર્જેસ્ટ પાર્ટી, ચોથા નંબરની પાર્ટીને શા માટે આવું કરવું પડ્યું? વિષય રાજનીતિનો છે, રાજનીતિની અંદર ગમે તે વ્યક્તિ ગમે તે સાથે જોડાતી હોય છે, અને કદાચ સરકાર બનાવવા માટે એમણે બંધારણીય રીતે જે બી કર્યું એ સાચું હશે, પણ પ્રજા સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીને સ્વીકારે છે. એટલું પણ નહીં, ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ચૂંટણી લડતી હોય છે ત્યારે અમારા રાષ્ટ્રીય નેતા, રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ અને પ્રધાનમંત્રી, જેમ માત્ર દેશ માટે નહીં, દેશ અને વિદેશ માટે પણ આપણે ગૌરવ લઈ શકીએ એવા વ્યક્તિઓ છે, એમની લોકપ્રિયતા ઉપર જ અમે ચૂંટણી લડતા હોઈએ છીએ, પરિણામ પણ મેળવતા હોઈએ છીએ. એટલે એમાં એમને જસ કે અપજસનો વિષય જ નથી, વિષય વસ્તુ એમણે પણ સ્પષ્ટ કરી કે સ્થાનિક લેવલે જે પણ નાની મોટી કામગીરી થતી હોય છે એમાં એન્ટી ઇન્કમ્બન્સી હોય છે. પરંતુ એન્ટી ઇન્કમ્બન્સી કરતા પણ હોય નહીં અને ભ્રમિત કરીને એન્ટી ઇન્કમ્બન્સી ભેગી કરવી, જેમ કે અત્યારે છેલ્લે જે મુદ્દો ચાલી રહ્યો છે એમાં તમે જો એકદમ ભ્રમિત કરવાની વાત, જેને કોઈ જાતનું નુકસાન નથી, જે કાયદોથી કોઈ પણ વસ્તીને, ભારતીય નાગરિકને ક્યાંય નુકસાન નથી, ભારતની માઇનોરિટીને નુકસાન નથી, અને ફાયદો કદાચ થાય છે તો એ ત્રણ દેશોની બીજી માઇનોરિટીને ફાયદો થાય છે. તો જે કાયદો હતો એ કાયદો લાવવાની વાત કરી અથવા અમલમાં મૂકવાની વાત કરી તો એમાં કોઈ ડરવાની જરૂર નથી, પણ ભ્રમિત કરીને, લોકોને ભ્રમિત કરીને, કેમ કરીને ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ ઓછું થાય, કેમ કરીને ભારતીય જનતા પાર્ટીના સાથી પક્ષો નારાજ થાય, કેમ કરીને સાથી પક્ષોને અત્યારે ટેકો આપીને, એવું નથી કે માત્ર અને સાથી પક્ષો ભારતીય જનતા પાર્ટીએ
છૂટા મૂક્યા હતા કોઈ કારણસર, એના પણ હું તમને કહું કે જેમ કે શિવસેનાને કોણે પીઠ પાછળ સપોર્ટ આપ્યો, એ જ રીતે ત્યાં આગળ પણ પીઠ પાછળ સપોર્ટ કોણ આપે છે એ પણ લોકો જોઈ રહ્યા છે. એટલે માત્ર ને માત્ર જો એક જ, હજુ પણ તમે આગળ ચર્ચામાં કેતનભાઈ જોડે વાત કરી તો એક ઝારખંડ બન્યા પછી બિહારમાંથી છૂટું પડેલું રાજ્ય છે ઝારખંડ, અને 81 સીટો લડી રહ્યા છે ત્યારે એક વાર એવું બન્યું છે કે માત્ર 5 વર્ષ સુધી સંપૂર્ણ એક જ મુખ્યમંત્રીની સરકાર બની. અત્યાર સુધી એવું નતું બન્યું, અને ત્રિશંકુની અંદર પણ હવે શું થશે એ તો ખબર નથી આવનારા દિવસોની અંદર. તો સંપૂર્ણ 5 વર્ષ એક જ મુખ્યમંત્રીના રાહબરી નીચે સરકાર બનાવી એ બહુ અતિ કઠિન કામ હતું, છતાં પણ ઝારખંડમાં એ ભારતીય જનતા પાર્ટીએ સાબિત કરી બતાવ્યું. આવનારા દિવસોની અંદર હું સ્પષ્ટ કહું છું, હેમાંગભાઈ બી કદાચ મારી વાત સાથે સહમત હશે કે કદાચ હાર અને જીત મહત્વનું નથી, પરંતુ આ જે પ્રજાને ગેરમાર્ગે દોરીને ક્યાંક કંઈક સફળતા મેળવી લેવી એવું જો લોકો માને છે, અને લોકો નહીં એની સાથે સાથે બીજા લોકો પણ માને છે કે ભાઈ કોંગ્રેસે જ્યારે હાર થતી હતી ત્યારે મોં બતાવ્યું છે, પીઠ પાછળ મોં બતાવીને છુપાઈ જવાની વાત કરી છે. અત્યારે ક્યારેક ને ક્યારેક લો, હવે હેમાંગભાઈને હું પૂછું છું કે ઈવીએમનો મુદ્દો તમે ઉઠાવ્યો તો હવે આ વખત કેમ નથી ઉઠાવ્યો? શબ્દોની દુનિયા છે, અને શબ્દોની દુનિયાની અંદર અર્થનું અનર્થ પણ થઈ શકે છે અને કોઈક વાત વ્યર્થ પણ થઈ શકે છે. એટલે એવું બની શકે કે આગળની વાત આજે વ્યર્થ છે, પરંતુ ચોક્કસ ક્યાંય છટકવા માંગતા નથી, અટકવા પણ માંગતા નથી. આ રાષ્ટ્રના હિતમાં, પ્રજાના હિતમાં, અને 130 કરોડ જનતા સિવાય પણ ઝારખંડની વાત આવશે તો ઝારખંડની પ્રજાના હિતમાં ભારતીય જનતા પાર્ટીએ જે પણ અત્યારે સ્પષ્ટ બહુમતી નથી આપી, પરંતુ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે તો બહુમતી આપી જ છે, તો એને પણ હું અભિનંદન આપું છું, એમને પણ ધન્યવાદ પાઠવું છું. અને નાની મોટી ક્ષતિ જો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અથવા તો કોઈ પણ સરકાર તરીકે રહી જતી હોય તો એની પણ હું ક્ષમા માંગુ છું, ને અમે આત્મચિંતન કરીશું, આત્મમંથન કરીશું, ને ફરીથી પાછું ભારતીય જનતા પાર્ટીની જે નીતિઓ છે એ નીતિઓ પરિપૂર્ણ થાય એવી સરકાર બનાવવાની કોશિશ કરીશું. ચોક્કસ, ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘણું બધું કહેવામાં આવ્યું છે કમલેશભાઈ દ્વારા, અને ઘણા પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા છે હેમાંગભાઈ. ક્યાંક ને ક્યાંક વાત અત્યારે એ પણ છે કે જે નાગરિકતા સુધારણા કાયદાને અત્યારે જો ધ્યાનમાં રાખીએ, અત્યારનો કરંટ મુદ્દો છે જેમ પ્રમાણે કમલેશભાઈએ કહ્યું છે કે શબ્દો પર ભાર મૂકવામાં આવે છે, લોકોને ભ્રમિત કરવામાં આવે છે, અને ક્યાંક ને ક્યાંક આડકતરા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તમારું શું કહેવું છે આ જે અત્યારે કાયદો પસાર કરવામાં આવ્યો છે તેને લઈને, પર આ ચૂંટણી પણ કોઈ પરિણામમાં કશું એની અસર પડી શકે છે ખરી? શું કહેશો? સૌથી પહેલી વાત કરું, એમના દરેક મુદ્દાનો મારે જવાબ દેવો છે. પહેલો મુદ્દો એમણે ઈવીએમનો લીધો, જે ગેરરીતિ બહુ ખુલ્લી પડી જાય અંતે બંધ કરવી પડે. ઈવીએમ નો મુદ્દો આજે છે, ગનીમત છે કે ઈવીએમ માં કઈ રીતે મેનેજ થતું હતું એ બાબતની ઘણી આ દેશે ચર્ચા કરી, સુપ્રીમ કોર્ટ સુધી વાત ગઈ, જાહેર મંચો ઉપર વાત ગઈ, અને કદાચ એવું બને કે એ બધા કારણે ને લીધે ઈવીએમ મેનેજ થતા બંધ થયા હોય. એટલે ઈવીએમ નો મુદ્દો છે કઈ ચર્ચા વગર ઈવીએમ મેનેજ થતા બંધ થયા હોય એવું માનતો નથી. કોઈ ચેનલ માં કાયમી ધોરણે કોઈ ખોટી ચેનલ, એટલે ટીવી ચેનલ ની હું વાત નથી કરતો, પ્રજાની ચેનલોમાં કસ્ટમ છે, પોલીસ છે, એક સતત ગેરરીતિ થતી હોય તો ચોક્કસપણે આગળ જતા જાજો અવાજ ઉઠે ને એ ગેરરીતિ બંધ થતી હોય છે, એવું ઈવીએમ સાથે બન્યું હોય એવું બની શકે. બીજો મુદ્દો શિવસેનાનો છે, મહેબુબા મુફ્તી કેમ ભૂલી ગયા ભાઈ તમે? અમે તો રાષ્ટ્રવાદી પક્ષને ટેકો કર્યો છે, તમે મહેબુબા મુફ્તીને આજે રાષ્ટ્રવાદી કયો છો કે રાષ્ટ્ર વિરોધી કયો છો? તમે જો રાષ્ટ્ર વિરોધી લોકોને ટેકો કરી શકતા હો તો અમે રાષ્ટ્રવાદી પક્ષને ના કરી શકીએ? કમલેશભાઈ કહી દો કે શિવસેના રાષ્ટ્ર વિરોધી પક્ષ છે તો હું તમને ઇનામ આપું. અમે જે ટેકો આપ્યો છે એ રીતે જ આપ્યો છે. ત્રીજી વાત જે છે એ છે કે 70 વર્ષમાં પહેલી વાર રાષ્ટ્રહિતની રક્ષા કરતો પક્ષ સત્તા ઉપર આવ્યો છે, એવું તમારું કેવું છે?
70 વર્ષ લગી આ રાષ્ટ્રના હિતની રક્ષા કોઈએ કરી જ નથી. રેઢું પડતું રાષ્ટ્ર, હવે જ હિતની વાત આવે છે. અરે ભાઈ, આ જે બિલનો કાયદો છે એ પહેલેથી છે. મેં આની અગાઉ એ કીધું, તમે એ બિલ નીચે અદનાન સામીને દિલ્હીમાં બોલાવી અને તમે એને એને ભારતીયતા આપી. અમારો એ પ્રશ્ન છે કે જો આ કાયદો નતો તો તમે અદનાનને કયા કાયદા નીચે જે તે વખતે આપી? આ કાયદો તો મહિનાથી આવ્યો છે. અને તમે જે ભેદભાવ કરો છો એની અમે વાત કરીએ છીએ કે અદનાન સામી હીરો હતો, એ તમને મત લાવી શકે એમ હતો, પ્રજા એને ઓળખતી હતી એટલે તમે એને આપ્યું, અને જે બિચારાને નથી પ્રજા ઓળખતી એને તમે નાગરિકતા આપ્યા વગર હેરાન કરો છો. બીજી વાત, રોહિંગ્યાની વાત કરું, રોહિંગ્યાના મુદ્દે તમે લોકો આક્રમક છો. તમને ડિપોર્ટ કરતા કોણે રોક્યા? 7 વર્ષથી તમે સત્તામાં છો, એક એક રોહિંગ્યાને ઉચકીને નાખ્યા હોતો ને, કેમ તમે અટકી ગયા? ને આ બિલ શું કામ બીજું લાવવું પડ્યું? એક્ઝિસ્ટિંગ કાયદા હતા હતા અને હતા. અને ભ્રમિત કરવાની વાત, જ્યારે વિરોધ પક્ષ સાચી વાત કરે, પ્રજા એના મુદ્દા સ્વીકારે, સ્વયંભૂ રોડ ઉપર ઉતરી જાય, એટલે તમે એમ કહો કે પ્રજા ભ્રમિત થઈ છે. અને નરેન્દ્ર મોદીના ભાષણ પછી થોકબંધ મતો લઈને તમે સત્તામાં બેસો તો એ પ્રજા ભ્રમિત નથી, પ્રજા સાચી વાત સમજી છે. તમારા બે સ્ટાન્ડર્ડ જુઓ, અત્યારે પ્રજા ભ્રમિત થઈ છે, મત આપતી વખતે સમજીને મત આપ્યા છે. મારે ઊંધે છેડેથી કેવું છે કે પ્રજા ભ્રમિત લોકશાહીમાં આપણી લોકસભાની ચૂંટણી વખતે થઈ હતી, આ ફેરા બરાબર સમજી છે. હવે ત્રીજી વાત ઝારખંડની કહું, ઝારખંડમાં ચોક્કસપણે હજી લિક્વિડ રુઝાન આવે છે, જે પરિણામ આવે છે લિક્વિડ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી લાર્જેસ્ટ પાર્ટી તરીકે ઉભરી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, સિંગલ લાર્જેસ્ટ પાર્ટી. અને ગવર્નર આપના છે, બંધારણ હવે બાબા સાહેબનું નથી ચાલતું, મોદી સા બંધારણ ચાલે છે. તમે જે મહારાષ્ટ્રમાં કર્યું, કર્ણાટકમાં કર્યું, એ તમે ઝારખંડમાં કરી શકો છો એવી શક્યતા મને આમાં દેખાય છે. સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે તમે બોલાવો, તમને બોલાવશે ગવર્નર, તમે તોડફોડ કરશો, તમને પૂરતો ટાઈમ આપશે મતદાન કરવાનો, ફ્લોર ઉપર બહુમતી સાબિત કરવાનો, એ શક્યતા પણ આ પરિણામોથી ઝારખંડમાં ઊભી થઈ છે. કારણ કે તમે મહારાષ્ટ્રમાં, કર્ણાટકમાં બધે જ આ પ્રવૃત્તિ કરી ચૂક્યા છો, ગોવામાં. મહેરબાની કરીને આ ફેર આ પ્રવૃત્તિ ન કરતા, નહીતર મહારાષ્ટ્રમાં જે નીચા જોણું થયું એ બીજી વાર ભારતીય જનતા પાર્ટીને ઝારખંડમાં થશે. હેમંતભાઈ, ખાસ કરીને જે પ્રમાણે તમે મહારાષ્ટ્રની વાત કરી છે, મહારાષ્ટ્રની જો વાત કરીએ, મહારાષ્ટ્રની જેમ ઝારખંડમાં પણ જો જૂના સાથીઓને છોડી દેવામાં આવે અને તે વાત જો ભારે પડી શકે તેવી શક્યતાઓને જોઈ શકો છો, શું કહેશો? ચોક્કસપણે અત્યારે દેખાય છે, ચોક્કસપણે દેખાય છે કે પ્રી પોલ એલાયન્સ જે હતું, આજસુ હતી એમની સાથે, લોક એલજેપી હતું, સીટ બંટવારા વખતે ઓવર કોન્ફિડન્સમાં એ લોકો ત્યારે ભૂલી ગયા કે અમુક સેક્ટરમાં આ લોકોનું પ્રભુત્વ છે. હજી પૂર્ણ પરિણામ આવ્યા પછી આપણને એ પણ ખબર પડશે કે આ જે સાથીદારોને કાઢી મૂક્યા એ લોકોએ કેટલા મત તોડ્યા અને ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થયું. પણ ઓવર કોન્ફિડન્સ, અભિમાન અથવા ગણતરીના ફેલ્યોરને લીધે એ લોકોએ પ્રી પોલ એલાયન્સ ના કર્યું અને આજે એમનો નતીજો ભોગવવાની લગભગ તૈયારીમાં એ લોકો આવ્યા છે. હજી હજી વહેલું છે, પરિણામો આવ્યા પછી આપણે ચોક્કસ સમજી શકશું કે એમના સાથી પક્ષોએ ભારતીય જનતા પાર્ટીની કેટલી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને નુકસાન કર્યું, અને એ નુકસાન ન થયું હોત તો એમની સ્વતંત્ર સરકાર બની શકતી હતી કે નહીં. પણ ટૂંકમાં અત્યારે તો એવું દેખાય છે કે જે આત્મવિશ્વાસ ખોટો એમાં એ લોકો રાચ્યા, એને લીધે આ પરિણામ પાછળ જતું જાય છે. જી હેમંતભાઈ, કમલેશભાઈ, હેમંતભાઈએ કહ્યા પ્રમાણે ક્યાંક આ આત્મવિશ્વાસ, અભિમાન જેવા શબ્દોનો પ્રયોગ કર્યો છે, મહારાષ્ટ્રની વાત કરી છે, મહારાષ્ટ્રમાં જે બન્યું તેવી શક્યતાઓ અત્યારે ઝારખંડમાં જોઈ શકાય ખરી, શું કહેવું છે તમારું? નહીં, ચોક્કસ હેમંતભાઈએ જે વાત કરી એનો હેમંતભાઈએ બધા એક પછી એક જવાબ આપવાની કોશિશ કરી મારી વાતની. જી, તો હું હેમંતભાઈને એ પણ કહું છું કે જે
અદનાન સામીના નામ ઉપર જે વાત કરી એ હજુ પણ હું એમ દાવા સાથે કહું છું કોંગ્રેસ આ જે મુદ્દા CAA મુદ્દા ઉપર પ્રજાને એક ધર્મના નામે ભ્રમિત કરી રહી છે. આ કાયદો લાવવાની કેમ જરૂર પડી? રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમારા અમિતભાઈએ વારંવાર રાજ્યસભાને લોકસભાની અંદર કીધું છે કે આ કાયદો લાવવાની જરૂર એટલા માટે પડી કે આ દેશમાં શરણાર્થી કોણ છે અને ઘૂસબેઠિયા કોણ છે. શરણાર્થી અને ઘૂસબેઠિયાની વચ્ચે ડિફરન્સ છે. અદનાન સામી એ શરણાર્થી તરીકે આવે અથવા વેલકમ તરીકે આવે તો અમે વેલકમ કરીએ છીએ. આમાં ધર્મના નામે જો રાજનીતિ કરી હોય તો સૌથી પહેલા કોણે જ ગુનેગાર છે એ આ દેશ જાણે છે, સૌ લોકો જાણે છે. એટલે માત્ર અને માત્ર કાયદા કાયદા કાયદાની રીતે એક ભારતની લઘુમતીને તમે ભ્રમિત કરો છો, એના કારણે કદાચ આ દેશની અંદર અમુક જે જ્વારા આગની જ્વારાઓ પ્રગટી છે એના માટે જો માત્ર ને માત્ર જવાબદાર હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. કદાચ રાજકીય રીતે તમને અત્યારે લાભ મળશે નાનો મોટો, પરંતુ દેશને ઘણું ગુમાવવાનું આવશે આમાં. આ જે શાંતિની શાંતિની જે લપેટ અશાંતિ તરફ જશે ને ત્યારે કદાચ એમાં કોંગ્રેસને પણ, જો અત્યારે હું તમને કહું એક નાનો મુદ્દો કહું કે શાહ આલમની ઘટના બન્યા પછી કોંગ્રેસને એમાંથી એ જે તોફાનો થયા એમાંથી બર કિનારે થવું અથવા નીકળી જવું કેવી રીતે અત્યારે ભારે પડી રહ્યું છે, કેવી રીતે પોતાના આક્ષેપો પાછા કરે, કોર્પોરેટર પણ પકડાય, ત્યાં લઘુમતી મોરચાનો કન્વીનર પણ પકડાય, બીજા લોકો પણ પથરા મારતા પકડાય. પથરાઓ આજે છાપામાં મેં જોયું કે ધાબા ઉપર 2-3 દિવસથી પહેલેથી જ પથરાઓ આવી ગયા હતા. ક્યાંથી આવી ગયા હતા? તો ટૂંકમાં જે લોકોએ ભ્રમિત કર્યા, ભ્રમિત ના થયા તો તોફાનો કરાયા, તોફાનો ના થયા તો પથ્થરમારી કરીને પોલીસ અને સરકારને બદનામી ખોસી અને જાહેર સંપત્તિને નુકસાન કર્યું. તો જાહેર સંપત્તિને નુકસાન કર્યું આ બધું જ જે કર્યું એની પાછળ કોંગ્રેસનો પૂરેપૂરો હાથ છે. કદાચ અત્યારે સારી સારી વાતો કરો, કોઈ વાંધો નહીં, અમારી શુભેચ્છા છે. તમે જો દેશ માટે કામ કરો તો અમે ભારતીય જનતા પાર્ટી વિરોધ પક્ષમાં બેસે તોય તમારી સાથે છે, સત્તા પાર્ટી તરીકે બેસે તો બી તમારી સાથે છે. પરંતુ માત્ર ને માત્ર શરણાર્થી અને ઘૂસબેઠિયા બેને તમે ભેદ પરખવાની કોશિશ નહીં કરો તો આ દેશને નુકસાન જ છે. આવનારા દિવસોની અંદર એવા પણ કાયદા આવશે કે ઘણા બધા મુસ્લિમ દેશો આ 3 સિવાયના જેમાંથી મુસ્લિમો અથવા તો બીજી કોઈ જ્ઞાતિ અથવા ધર્મના લોકો આપણા ત્યાં આગળ આવશે તો એને અમે સ્વીકારવાના છીએ, ક્યાં ના પાડીએ છીએ. મુસ્લિમ સમુદાયને આમાં ક્યાંય અન્યાય થતો નથી. માત્ર ઘૂસબેઠિયા, હજુ હું તમને કહું છું કે આ દેશમાં આવીને આ દેશને નુકસાન કરી શકે છે એવા લોકોને ઓળખવા માટેનો આ કાયદો છે. એવું તો નથી કે અમને આપણે આમ કરી નાખીશું તેમ કરી નાખીશું. અરે ભાઈ, કદાચ ભ્રમિત કરો વાંધો નહીં, પરંતુ એવું તો ભ્રમિત ન કરો કે જેના કારણે આપણા પોલીસનું, આપણું રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન થાય, પોલીસનું મનોબળ હટી જાય. એટલે હું મહેરબાની કરીને વિનંતી કરું છું, આપ તો હેમાંતભાઈ તો બહુ જ સમજદાર છે અને બહુ જ પરિપક્વ નેતા છે, એટલે એવો કોઈ બીજો વિષય નથી એમના માટે, પરંતુ એક રાષ્ટ્રીય પાર્ટી તરીકે જ્યારે તારે આપ વ્યક્તા હોવ ત્યારે આપની પાર્ટીએ અને ભારતીય જનતા પાર્ટીએ પણ એવો વિચાર કરવો જોઈએ કે વ્યક્તિગત પાર્ટીના સ્વાર્થ માટે આ રાષ્ટ્રનું કોઈ પણ અહિત ન થાય, નુકસાન ન થાય, એ પણ જોવું જોઈએ. ચોક્કસ, અત્યારે શબ્દો પર જ એટલો ભાર મૂકવામાં આવી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ઘૂસપેઠિયા અને શરણાર્થીઓનો અર્થ સમજાવવામાં આવ્યો છે. ખાસ કરીને જે પ્રમાણે આખી આ ચર્ચા થઈ છે, હેમાંગભાઈ તમને હું પૂછવા માંગુ છું કે ઝારખંડની જો વાત કરીએ, ઝારખંડના વિકાસની વાત કરીએ, વિકાસ તો થયો છે પણ છતાં બી ક્યાંક ને ક્યાંક વોટ બેંકની રાજનીતિ રમાઈ હોય તેવું નથી લાગી રહ્યું, શું કહેવું છે તમારું? ચોક્કસપણે ઝારખંડનો વિકાસ બિહારથી છૂટું પડ્યા પછી થયો તો છે જ. વિકાસ નથી થયો એમ કેવું એ મને એમ છે કે બિલકુલ ખોટું બોલવું છે. વિકાસ થયો છે પણ ત્યાં અમુક પ્રશ્નો પણ ઊભા થયા છે. જે આદિવાસી વિસ્તારો છે તેના જંગલ, પાણી, જમીન, એના જે પ્રશ્નો ઊભા થયા છે આદિવાસી સમૂહના, એ પ્રશ્ન પણ ત્યાં છે જે નજર અંદાજ કરી શકાય એમ નથી. કોઈની પણ સરકાર બને આવતા દિવસોમાં એ પ્રશ્ન બળવતર બનશે અને એ પ્રશ્ન ઉકેલવો પણ પડશે. કારણ કે છેલ્લા થોડા વખતથી અને આને લીધે જ જે કોમ્યુનિસ્ટ નક્સલી પ્રવૃત્તિ ચાલુ થઈ છે એના મૂળમાં જળ, જંગલ અને પાણી છે. એટલે એને ધ્યાન દેવાથી, એ પ્રશ્નો ઉકેલવાથી રાષ્ટ્રીય જે હિતની વાત છે એ મજબૂત બનશે. બીજી વાત, ત્યાં પણ કિસાનોના પ્રશ્ન છે, ત્યાંના કિસાનો પણ દેવામાં છે.
એ લોકો દેવું ભરી શકતા નથી. જ્યારે અત્યારે આપણી આ ડિબેટ ચાલતી હતી ત્યારે આપના જ ચેનલમાં નીચે લાઈન ચાલતી હતી કે ગુજરાતમાં એક ખેડૂતે દેવું ભરવાની ચિંતામાં આપઘાત કર્યો. જી જી, બહુ ચિંતાજનક બાબત છે. જગતનો તાત આપઘાત કરે તો એને માટે દરેક સરકારે કોઈ ને કોઈ નક્કર પગલા ભરવા પડશે. જેમ પંજાબમાં ભરાણા, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં ભરાણા, કર્ણાટકમાં ભરાણા, અને ગઈકાલે મહારાષ્ટ્ર સરકારે પણ 2 લાખ સુધીનું દેવું માફ કર્યું, એમ કોઈ પણ સરકાર બેસે એમણે ઝારખંડનો આ પ્રશ્ન પણ ઉકેલવો પડશે. અને જે નક્સલી પ્રવૃત્તિઓ છે એને મૂળમાંથી દૂર કરીને ઝારખંડને પૂરેપૂરું રાષ્ટ્રીય પ્રવાહમાં ભેળવવાનો પડકાર પણ ઝારખંડની નવી સરકાર સામે ઉભો થયો છે અને એ એમણે પૂરો કરવો જ પડશે. નહીતર જે વિકાસ થયો છે એ વિકાસના ફળ ઝારખંડની પ્રજાએ ચાખી નહીં શકે અને ભારત દેશને પણ એ વિકાસના ફળોનો કોઈ ફાયદો રહેશે નહીં. જી ચોક્કસ. હેમંતભાઈ જોડાયેલા રહેશો આપ અમારી સાથે, અને સાથે જે કમલેશભાઈ આપ પણ જોડાયેલા રહેશો. આગળ ચર્ચાને વધારીશું ટૂંક સમયમાં જ. જે પ્રમાણે ઝારખંડ વિધાનસભા ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, ટૂંક સમયમાં જ પરિણામ સામે આવશે. શું આવશે પરિણામ તેને લઈને અત્યારે કરી રહ્યા છે આપણે ચર્ચા. ચર્ચાને આગળ વધારીશું એ પહેલા રોકાઈશું એક બ્રેક માટે.